રાજ્ય સરકારે આગામી 1 ઓક્ટોબરથી ઈ સ્ટેમ્પિંગ ફરજિયાત કરતું જાહેરનામું પ્રસિદ્ધ કરતા જિલ્લા સ્ટેમ્પ વેન્ડરોએ વિરોધ કરી સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. રાજ્ય સરકારના મહેસૂલ મંત્રી કૌશિક પટેલ દ્વારા ગુજરાત સ્ટેમ્પ અને પુરવઠા નિયમો અંતર્ગત 1 ઓક્ટોબરથી લાયસન્સ સ્ટેમ્પ વેન્ડર નોન જ્યુડિશિયલ સ્ટેમ્પ પેપરનું વેચાણ કરી શકશે નહીં તેવું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. 1 ઓક્ટોબરથી રાજ્યમાં નાગરિકોને ફિઝિકલ સ્ટેમ્પ પેપરના વેચાણ બંધ કરવાથી સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવામાં કોઈ મુશ્કેલી ઊભી ન થાય તે માટે જરૂરી કાર્યવાહી તાત્કાલિક અસરથી હાથ ધરવા સંબંધિત કચેરીઓને સૂચના આપી છે. સુરત જિલ્લાના સ્ટેમ્પ વેન્ડરોએ ઈ સ્ટેમ્પિંગનો વિરોધ શરૂ કર્યો છે. જિલ્લા સ્ટેમ્પ વેન્ડરોએ જણાવ્યું હતું કે જિલ્લામાં 80% સ્ટેમ્પ વેન્ડરો અંગ્રેજી જાણતા નથી. મોટાભાગના સ્ટેમ્પ વેન્ડરોને ઇન્ટરનેટ ચલાવતા આવડતું નથી, જેથી રાજ્ય સરકાર રેગ્યુલર સ્ટેમ્પ આપે તેવી રજૂઆત કરી છે. છેલ્લા 2 મહિનાથી સ્ટેમ્પ મળતા ન હતા, જેથી સ્ટેમ્પ વેન્ડરો ભાવનગરથી સ્ટેમ્પ લાવતા હતા. પહેલાં 100 રૂપિયાના સ્ટેમ્પનું 3 રૂપિયા કમિશન મળતું હતું, જે 1 ઓક્ટોબરથી 0.15 પૈસા કરવાનું નક્કી કરાતા તેનો વિરોધ કરી સ્ટેમ્પ વેન્ડરોએ કલેક્ટરને આવેદન આપી ઉગ્ર રજૂઆત કરી હતી. હું સરોજ રજનીકાંત નાઈ સ્ટેમ્પ વેન્ડર છું. આજે સ્ટેમ્પ પહેલી વાત તો મારી એ છે કે માન્ય મહોદય પ્રધાનમંત્રી આપણે જે કૌશિકભાઈ પટેલ છે તે એમ કહે છે કે ઓલ ગુજરાતમાં જે 1200 સ્ટેમ્પ વેન્ડરો છે, પણ એમને એ બી નથી ખબર કે ઓનલી સુરત જિલ્લામાં 1200 વેન્ડરો છે. એમને પૂરી માહિતી વેન્ડરોને નથી તો કેવી રીતે એ સ્ટેમ્પિંગ મશીનનું કાઢી શકે છે. અને પહેલી વાત તો અમને જ્યારે લાયસન્સ આપવામાં આવ્યા છે ત્યારે વિધવા લોકોને, ત્વકતા લોકોને, જે કમાનાર નથી તે લોકોને આપવામાં આવેલા છે. તો આજે જો સ્ટેમ્પિંગ મશીન આવશે તો એ વિધવા ત્વકતા લોકોનું શું, ભરણ પોષણનું શું? અમારી માંગ એ છે કે અમારે ઈ સ્ટેમ્પિંગ મશીન જોઈતા નથી, કેમ કે અમારા જે છે વેન્ડરો એમાં 80% વેન્ડરો એવા છે કે જે લોકો જોડે એજ્યુકેશન છે, મતલબમાં એ લોકોને નેટ બેન્કિંગ નથી આવડતું, ઇંગ્લિશ નથી આવડતું. જ્યારે અમને લાયસન્સ આપવામાં આવે ત્યારે અમને બધા અમારા જે પેપર અમારા જે છે એજ્યુકેશન તે બધું તપાસ કરીને આપવામાં આવે છે. મતલબમાં જ્યારે ઈ સ્ટેમ્પિંગ અમને આપવામાં આવે છે ત્યારે કોઈ તપાસ કરવામાં આવી નથી અત્યાર સુધી કે તમને નેટ ચલાવતા આવડે છે કે નથી આવડતું. બીજા અમને જ્યારે સ્ટેમ્પ વેન્ડરમાં 100 રૂપિયા પર 3 રૂપિયા કમિશન આપતા હતા, હવે 0.15 પૈસા આપવાનું છે. એમાં અમારે ઓપરેટર, વીજળી બરાબર છે, નેટ ઓનલાઈન અને કાગળ, અને પ્લસ અમારે ઓફિસ રાખવી પડશે, કારણ કે કંઈ નેટ રસ્તા પર તો ચાલવાનું નથી, એના માટે અમારે ઓપરેટર રાખવા પડશે તો એનો અમને કેમ પૂછાશે એ બધું બરાબર છે. અને અમારી જોડે એટલું બધું અમારી માંગ એટલી જ છે કે સુરત એસોસિએશન આનો બહિષ્કાર કરે છે ને અમારે એ સ્ટેમ્પિંગ મશીન લેવા નથી. જે રીતે સ્ટેમ્પ ચાલે છે તે રીતે સ્ટેમ્પ, અને આજે સ્ટેમ્પ અને આ નીતિ અગર આપવામાં આવશે તો સ્ટેમ્પ વેન્ડરો બેરોજગાર થઈ જશે. એના માટે જે રીતે ચાલે છે તે રીતે જ ચાલો. અમે હડતાલ પર ઉતર્યો ગાંધી છે, અમે ભૂખ હડતાલ કરીશું, પણ વધુમાં સુરત જિલ્લા સ્ટેમ્પ વેન્ડરોએ મંગળવારે 2.10 કરોડના સ્ટેમ્પ લેવાનો પણ ઇનકાર કરી દીધો હતો. મોટી સંખ્યામાં સ્ટેમ્પ વેન્ડરોએ ભેગા થઈ કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી.